બોલ સીતારામ જય શ્રી કૃષ્ણ હાલો બધાય કામ છે હાલો બધાય કામ છે હાલો અમે તારી જવા જઈએ અમે તાર કેટલું કામ થયું ને હા કેટલું કામ થયું રાજવી તાર નવા બૂટ ને પહેરી લીધા નવા બૂટ તો પહેરી લીધા હાલે સીધ દઈ તી રાજવી તું સપાટી ના તાવું તું લહરબતી થોડી તો મજા આવે દઈ તી ને હા રાજવી તાલે હાંજી થતી હતી લહેરપટ્ટીમાં તે હવારી ઉઠીને પાછી હુવે દઈ તે એને ઉઠી થોડીક વાર થઈ નો સીતારામ જય શ્રી કૃષ્ણ દૈરાની જો અટાણે વાગ્યા સવારના 11:30 થયા ને મેં ઘડિયાળની સા કરી દીધો ને પછી લહણ ફૂલ્યું ને શાક સુધારી લીધું બટેટાનું શાક કરવું હતી છોકરીઓ તો ઢારિયું જોવા જાઉં તો મેં કીધું હાલો થોડુંક વિડીયો પણ બનાવતી આવીએ ચા રેતીને ઢેડલો ભૂતો તે તો એટલી રહે ઢોરની હેઠ હીરે બંધાતા ને राम राम सीताराम बधाई ज्यादा तल है तल में 2-3 दी पानी ने ऑफ रख्યું હતું પાછું આજ ચાલુ કર્યું ને અમારા ઢારિયાનું કામ એટલે પૂગ્યું અહીંને ચાલુ હોય છે રાજવી ને રમેશ ને હજી 2-3 થર આવી છે ગમાણી આવી છે આ એક દરવાજો મૂકવામાં આવી આથી આપણે વાહિંદા નાખવામાં ના અંતે નીકળવામાં વાંધો ન આવે આ રીતના પ્લાન છે મોટું બનાવ્યું હજી 2 શેરથી લખીએ બનવામાં પૂરું બને જાય એટલે પાછું દેખાડ્યું તમને આ અમારો કારીગર છે આપણે મોડ પરનો છે મુકેશ નામ છે દેવી પૂજક તમારે કંઈ પણ કામકાજ હોય તો પ્લાસ્ટર સણતરમાં એનું કામ સારું હોય છોકરો હોજો હોય આપણો જાણીતો હોય જૂના જાણીતા હોય મારા બાપ દાદાને વખતના અને બાપોને બહુ આવતા એટલે કંઈ પણ કામકાજ હોય તો કોન્ટેક કરજો કામ સારું ભાવીથી બધી રીતના હરખ્યું મુગલા કામ ફાવે સણતર પ્લાસ્ટર ધારિયાને લાદે એ બધું ફાવે ને લાદી નહીં આ બીજું બધું આ દંગણા હારવા આવે મારે જા છોકરો કોઈની જરૂર પડે દંગણા હારવામાં તો દંગડાને હિસાબે હારી દઈએ બરાબર ગમે ત્યાં હોય ત્યાંથી આવી છે તમારે કામ હોય દંગણા હારવાનું તો કોન્ટેક કરજો બાકી બધા મજામાં ને અમારે હમણાં કામની ભીડ બહુ છે ઢોર બાંધવાની કાંઈ બહુ છે તે મુકેશને હું કાંઈ એમ કાં કે ભાઈ તું કાંઈ કાં પૂરું કર ઢોર થઈ કાં હમતા અને બાંધવાની થાય હાકડ એક તો ફરિયામાં ટ્રેક્ટર મોટર ઢોર એટલે કાંઈ વારું બહુ છે એટલે વહેલું પૂરું થાય ને તો ઢોર એક આમાં હસવાઈ જાય તો ત્યાં પગતાણ થઈ જાય હજી ત્યાં દિવાલ ને એ બધું મારવાનું હોય કુંડો કરવાનો હોય એ બધું બાકી થઈ જાય ને તો પછી આમાં બદલે એવું હાલે બધી રાજવી ને વૈશાલી બે જો અટાણે રમે નાટા મારે હાલો તો પછી આગળનું બીજું પછી બતાવીશું અટાણે હા પૂગ્યું